હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 13મી મેના તમામ અગત્યના કરંટ અફેર. આ વિડીયોનું તમામ ડિસ્ક્રિપ્શન અને ક્વેશ્ચન છે તમને ઇંગ્લિશમાં મળશે અને વિડીયોનું જે અન્ડરસ્ટેન્ડિંગ છે તમને ગુજરાતીમાં મળશે. સ્પેશિયલી હાઈકોર્ટ આસિસ્ટન્ટની જે એક્ઝામ આવે છે એને અનુલક્ષીને આખો વિડીયો તૈયાર કરેલો છે. શરૂ કરીએ વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આપણા આજના વિડીયોમાં. રિસેન્ટલી વિચ ઓફ ફોલોઇંગ companies has become the first Indian airline operate domestic, commercial, and large aircraft using sustainable aviation fuel. તો સસ્ટેનેબલ એવિએશન ફ્યુલનો ઉપયોગ કરી અને ભારતની સૌથી પહેલી એરલાઇન કંપની કઈ બની કે જેણે ડોમેસ્ટિક અને કોમર્શિયલ એરક્રાફ્ટ છે બરાબર એનો ઉપયોગ કર્યો. ડોમેસ્ટિક કોમર્શિયલ એરક્રાફ્ટ છે એની ઉડાન. તો આ એરલાઇન કંપનીનું નામ છે વિસ્તારા એરલાઇન. તો આન્સર આવશે ઓપ્શન ડી. હાલમાં જ વિસ્તારા એરલાઇન કંપની છે એ ફર્સ્ટ એરલાઇન કંપની બની કે જેણે સસ્ટેનેબલ એવિએશન ફ્યુલ છે તો કે એનો ઉપયોગ કર્યો. વિસ્તારા એરલાઇન કંપનીની થોડીક વાત કરી લઈએ તો એને કોના દ્વારા સંચાલિત કરવામાં આવે છે એટલે કે એને ઓપરેટ કોણ કરે છે? એને ઓપરેટ કરે છે ટાટા ગ્રુપ અને સિંગાપોર એરલાઇન્સ, બંને મળીને આ ઓપરેટ કરે છે. ક્લિયર? બાકી સસ્ટેનેબલ એવિએશન ફ્યુલ છે ઓકે, એનાથી આ જે ફ્લાઇટ ઉડી છે એ ક્યાંથી ક્યાં ઉડી છે? તો કયા બે જંકશન વચ્ચે ઉડી છે? તો કે મુંબઈ અને દિલ્હી. મુંબઈથી દિલ્હી સુધી આ ફ્લાઇટ ગઈ છે. અને આ જે ફ્લાઇટ ઉડી ઓકે, તો એમાં કેટલા ટકા સસ્ટેનેબલ એવિએશન ફ્યુલ હતું? તો કે 17% સસ્ટેનેબલ એવિએશન ફ્યુલ હતું અને બાકી 83% છે એ જેટ ફ્યુલ હતું. આ પણ યાદ રાખીશું. અને બાકી વાત કરીએ તો આ સસ્ટેનેબલ એવિએશન ફ્યુલ ઉપયોગ કરવાનો ફાયદો શું? તો આનાથી જે છે કાર્બન એમિશન છે ઓકે એ આપણે ઘટાડી શકીએ છીએ. આનાથી 10,000 પાઉન્ડ જેટલું કાર્બન ડાયોક્સાઇડ છે આપણે ઘટાડી શક્યા હતા. અને સસ્ટેનેબલ એવિએશન ફ્યુલ છે એક ટાઈપનું બાયોફ્યુલ છે. India recently elected as a member of CORSIA and LTAG since which year? તો ભારત છે કોર્સિયા અને એલટીએજી નો સભ્ય ક્યારથી બનશે? આ બનશે 2027 થી. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. તો આઈસીઓ અંતર્ગત ચાલતી બે ઇનિશિયેટિવ છે કોર્સિયા અને એલટીએજી. તો હાલમાં ચર્ચામાં રહ્યા હતા. ભારત છે એ કોર્સિયા અને એલટીએજી નો સદસ્ય બનશે, મેમ્બર બનશે 2027માં. આઈસીઓ નું અહીંયા તમને પૂરું નામ પૂછી શકે છે. આઈસીઓ નું પૂરું નામ છે ઇન્ટરનેશનલ સિવિલ એવિએશન ઓર્ગેનાઇઝેશન. એની સ્થાપના છે એ 1944માં થઈ હતી. આઈસીઓ નું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો કે મોન્ટ્રિયલ, કેનેડાની અંદર. કેનેડાના મોન્ટ્રિયલમાંનું હેડક્વાર્ટર છે. બાકી આઈસીઓ છે બરાબર, એનો ટાર્ગેટ શું છે? નેટ ઝીરોનો એ છે 2050નો. તો ભારતને પણ 2050 સુધીમાં એવિએશન સેક્ટરની અંદર છે એ નેટ ઝીરો બનવું પડશે. બાકી આમ ભારતનો નેટ ઝીરો માટેનો ટાર્ગેટ કેટલો છે? 2070નો. Recently, which of following Indian American has appointed as a domestic policy advisor to US President Joe Biden? US પ્રેસિડેન્ટના જો બાઇડનના ડોમેસ્ટિક પોલિસી એડવાઇઝર તરીકે કયા ભારતીય અમેરિકી વ્યક્તિની નિયુક્તિ થઈ છે? આ નિયુક્તિ થઈ છે નીરા ટંડનની. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. તો નીરા ટંડન હાલમાં જ છે જો બાઇડનના ડોમેસ્ટિક પોલિસી એડવાઇઝર બન્યા છે. અને બાકી વાત કરું તો હમણાં જ હવે અમેરિકાની અંદર છે લેટેસ્ટ 2020માં ઇલેક્શન થયા હતા. 2020 પછી હવે 2024માં અમેરિકાની અંદર ઇલેક્શન થવાના છે પ્રેસિડેન્ટના. તો અમેરિકામાં દર 4 વર્ષે પ્રેસિડેન્ટના ઇલેક્શન થતા હોય છે. તો આ વર્ષે 2024માં થશે, નેક્સ્ટ યરમાં. અને જો બાઇડન છે એમની પાર્ટીનું નામ તમને પૂછી શકે છે. એમની પાર્ટીનું નામ છે ડેમોક્રેટિક પાર્ટી. એમના અપોઝિશનમાં જે પાર્ટી આવવાની છે એમનું નામ છે રિપબ્લિકન પાર્ટી. અને રિપબ્લિકન પાર્ટીના જે ઉમેદવાર છે એને આપણે ઓળખીએ છીએ ડોનાલ્ડ ટ્રમ્પ. તો એમની વિરુદ્ધમાં ઉભા રહેશે. બાકી વાત કરીએ તો દર 4 વર્ષે અમેરિકામાં પ્રેસિડેન્શિયલ ઇલેક્શન થાય છે. ભારતમાં દર 5 વર્ષે થાય છે. અને રશિયાની વાત કરું તો ત્યાં દર 6 વર્ષે થાય છે. દરેક દેશોના કોન્સ્ટિટ્યુશન પ્રમાણે છે અલગ અલગ નિયમો પ્રમાણે અલગ અલગ વર્ષે પ્રેસિડેન્શિયલ ઇલેક્શન થતા હોય છે. નાયબ ગોકાબ રિસેન્ટલી લોન્ચ બાય વિચ ઓફ ફોલોઇંગ કન્ટ્રી? તો નાયકાબ ગોકાબ છે ઓકે એ ભૂટાને લોન્ચ કરેલું છે.
તો ઓપ્શન સી આપણો આન્સર થશે. આ નાયકા વોકઅપ છે એક પ્રકારનું ઓનલાઈન પ્લેટફોર્મ છે જે ભૂટાને હાલમાં લોન્ચ કર્યું છે. ભૂટાને ભારતની મદદથી એક સેટેલાઇટ લોન્ચ કર્યો હતો જેનું નામ છે INS-2B. એને ભૂટાન સેટના નામથી પણ ઓળખવામાં આવે છે. કયા રોકેટની મદદથી લોન્ચ કર્યો હતો? PSLV-C-54. બાકી ભૂટાનના જે રાજા છે કિંગ જિગ્મે ખેસર નામગ્યાલ વાંગચુક, ઓકે, ભારતની વિઝિટ માટે આવેલા હતા. ભારત ભૂટાન વચ્ચે બોર્ડર એસ્ટાબ્લિશ કરવા માટે તે ભારતમાં આવેલા હતા. ભૂટાન છે રિસેન્ટલી લિસ્ટ ડેવલપિંગ કન્ટ્રીઝની લિસ્ટમાંથી દૂર થયું, એ પણ એક અગત્યનો પોઈન્ટ છે ભૂટાન માટે. અને બાકી ભૂટાનના જે અત્યારે પ્રાઇમ મિનિસ્ટર છે એ કોણ છે? લોટે શેરિંગ. ભૂટાનને ભૂટાનની અંદર છે ડ્રુક યોલના નામથી ઓળખવામાં આવે છે. જેમ કેમ ઇન્ડિયાને આપણે ભારતની અંદર ભારતના નામથી ઓળખીએ છીએ, એવી જ રીતે ભૂટાનને ડ્રુક યોલ કહે છે ત્યાંના લોકો. રિસન્ટલી સ્પીસીસ નેમ્ડ સૌરોના ટ્રાયંગ્યુલર અને સૌરોના અરિગેરા has been discovered by scientists which of following species. નીચેનામાંથી શેની પ્રજાતિ છે એવું કહેવાનું છે. આ બટરફ્લાયની એક પ્રજાતિ છે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ છે સૌરોના ટ્રાયંગ્યુલર અને સૌરોના એરિગેરા એ બટરફ્લાયની એક પ્રકારની સ્પીસીસ છે, તો આન્સર આવશે બટરફ્લાય. એક બીજી પણ બટરફ્લાયની એક નવી સ્પીસીસ મળી આવી હતી, એનું નામ છે આર્જેન્ટેરિયા. ઓકે, એની સિલ્વરની પાંખ હોય છે, આખી પાંખની જે બોર્ડર હોય સિલ્વરની હોય છે, તો એના ઉપરથી આર્જેન્ટેરિયા એટલે કે સિલ્વર જેવું. ઓકે, બાકી એક બ્રહ્મોસ સદાશિવા નામની પણ એક બટરફ્લાયની નવી પ્રજાતિ મળી હતી, આ કેરળમાંથી મળી હતી. મીટિંગ ઓફ નેશનલ સિક્યુરિટી એડવાઇઝર ઓફ ઇન્ડિયા એન્ડ અમેરિકા, સાઉદી અરબ, UAE was organized by which of following country? 4 દેશોના નેશનલ સિક્યુરિટી એડવાઇઝર મળ્યા હતા, ઇન્ડિયા, અમેરિકા, સાઉદી અરબ, UAE. આ કયા દેશમાં મળ્યા હતા? સાઉદી અરબમાં. આન્સર આવશે સાઉદી અરબ. તો ઇન્ડિયા, અમેરિકા, સાઉદી અરબ, UAE નેશનલ સિક્યુરિટી એડવાઇઝર વોઝ મીટ એન્ડ કયા દેશમાં આ લોકોની મુલાકાત થઈ? તો કઈ કે સાઉદી અરેબિયામાં. ભારતના જે નેશનલ સિક્યુરિટી એડવાઇઝર છે એમનું નામ શું છે? અજીત ડોવાલ છે. અને ભારતના સૌથી પહેલા જે નેશનલ સિક્યુરિટી એડવાઇઝર છે, ઇન્ડિયા ફર્સ્ટ નેશનલ સિક્યુરિટી એડવાઇઝર, એનું નામ શું છે? એ છે બ્રિજેશ મિશ્રા. હાલમાં અજીત ડોવાલ છે અને સૌથી પહેલા પૂછે તો બ્રિજેશ મિશ્રા છે. ક્લિયર? બાકી ભારતની અંદર નેશનલ સિક્યુરિટી એડવાઇઝર છે એની શરૂઆત થઈ 1998-99 થી, અને સાઉદી અરબ પણ એક કારણથી ન્યૂઝમાં છે. રયાના બરનાવી સાઉદી અરબની ફર્સ્ટ વુમેન છે જે સાઉદી અરબ તરફથી સ્પેસમાં જશે, એ પણ એક અગત્યનો પોઈન્ટ છે. હાલમાં જ પરલાખે મુંડી રેલવે સ્ટેશન આ ન્યૂઝમાં હતું, આ કયા રાજ્યમાં આવેલું છે? પરલાખે મુંડી રેલવે સ્ટેશન છે આ ઓડિશાની અંદર આવેલું છે, તો આન્સર આવશે ઓડિશા. ઓડિશાનું પરલાખે મુંડી રેલવે સ્ટેશન છે, ઇન્ડિયન રેલવે છે અને ડિમોલિશ કરવા માંગે છે, તો એના કારણથી આ ન્યૂઝમાં હતું. અને આ ઓડિશાનું ઓલ્ડેસ્ટમાંથી ઓલ્ડેસ્ટ રેલવે સ્ટેશન છે. સૌથી પહેલું કહીએ તો સૌથી પહેલું રેલવે સ્ટેશન ઓડિશાનું પરલાખે મુંડી રેલવે સ્ટેશન છે, 1899માં બનેલું હતું. બાકી ભારતમાં સૌથી પહેલી રેલવે છે 1853માં મુંબઈ થાણે વચ્ચે ચાલી હતી. સ્વતંત્ર ભારતના સૌપ્રથમ રેલવે મંત્રી પૂછે તો એ જોન મિથાઈ છે. ફર્સ્ટ રેલવે મિનિસ્ટર ઓફ ઇન્ડિપેન્ડન્સ ઇન્ડિયા એ કોણ છે? જોન મિથાઈ. બાકી આ બધા પોઈન્ટ યાદ રાખજો. Which of following has recently announced a common uniform by which armed force? તો નીચેનામાંથી કઈ ફોર્સ છે કે જેણે તમામ પદ માટે કોમન યુનિફોર્મની જાહેરાત કરી છે? તો આ જાહેરાત કરી છે ઇન્ડિયન આર્મીએ, તો આન્સર આવશે ઇન્ડિયન આર્મી. હાલમાં જ ઇન્ડિયન આર્મી દ્વારા છે યુનિફોર્મ એક કોમન યુનિફોર્મ છે એ અંગે એનાઉન્સમેન્ટ કરવામાં આવી છે. બ્રિગેડિયર અને એની ઉપરના જે ઓફિસર્સ છે એના માટે એક કોમન યુનિફોર્મ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. ઇન્ડિયન આર્મી છે બીજા કારણથી પણ ન્યૂઝમાં હતી, એક પાલ્મ 400 ડ્રોન્સ છે ઇન્ડિયન આર્મીએ હાલમાં જ એનું સક્સેસફુલી ટેસ્ટ કર્યા હતા. આનું પૂરું નામ પૂછી શકે, પ્રિસિશન અટેક લોઇટરિંગ સિસ્ટમ. ઓકે, બાકી ઇન્ડિયન આર્મીના જે સોલ્જર્સ છે એને ચાઇનીઝ લેંગ્વેજની ટ્રેનિંગ આપવા માટે છે
તેજપુર યુનિવર્સિટી આસામ સાથે કરાર કરવામાં આવ્યા છે. અને બાકી ઇન્ડિયન આર્મીના તમને ચીફ પૂછી શકે છે, તો એ કોણ છે ત્યારે મનોજ પાંડે. 36th CISO deep dive training program has been organized in which of following organization in New Delhi? તો આજે CISO deep dive કાર્યક્રમ છે એ NEGD દ્વારા શરૂ કરવામાં આવ્યો છે, એના દ્વારા ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યો છે. આન્સર આવશે NEGD. એકચ્યુઅલમાં આ એક પ્રકારનો સાયબર સુરક્ષા કાર્યક્રમ હોય છે, જેનાથી સરકારી ઓફિસર્સ છે એને ટ્રેનિંગ આપવામાં આવે છે. દર વખતે મોટી મોટી કંપનીઓ છે, ગૂગલ છે, માઇક્રોસોફ્ટ છે, બધી ટ્રેનિંગ આપતી હોય છે આ માટે. તો આ વખતે જે ટ્રેનિંગ આપવાનું કામ કરે છે નેશનલ ઈ ગવર્નન્સ ડિવિઝન એટલે કે NEGD કરે છે. ક્લિયર? મિનિસ્ટ્રી ઓફ ઇલેક્ટ્રોનિક IT મંત્રાલય અંતર્ગત ચાલતી કંપની છે. ક્લિયર? તો એના દ્વારા અત્યારે આ ટ્રેનિંગ આપવામાં આવે છે. Which of following state has recently become the first state to provide digital health card for children? ડિજિટલ હેલ્થ કાર્ડ બાળકોને આપનાર સૌથી પહેલું રાજ્ય બન્યું ઉત્તર પ્રદેશ. તો આન્સર આવશે ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશના લખનૌ ખાતેથી આ પ્રોગ્રામ સ્ટાર્ટ કરવામાં આવેલો છે ડિજિટલ હેલ્થ કાર્ડનો. બાકી 109મી ઇન્ડિયન સાયન્સ કોંગ્રેસ છે એ પણ ઉત્તર પ્રદેશના લખનૌમાં થશે. એનિમલ બર્થ કંટ્રોલ ટ્રેનિંગ સેન્ટર છે એ પણ ઉત્તર પ્રદેશના લખનૌ ખાતેથી શરૂ કરવામાં આવેલું. તુંગનાથ ટેમ્પલ છે રિસેન્ટલી આને મોન્યુમેન્ટ ઓફ નેશનલ ઇમ્પોર્ટન્સ છે ડિક્લેર કરવામાં આવ્યું છે. આ કયા રાજ્યમાં આવેલું છે? તો આ ઉત્તરાખંડની અંદર આવેલું છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. તુંગનાથ ટેમ્પલ છે મોન્યુમેન્ટ ઓફ નેશનલ ઇમ્પોર્ટન્સ ડિક્લેર કરવામાં આવ્યું છે. રુદ્રપ્રયાગ ડિસ્ટ્રિક્ટ ઉત્તરાખંડની અંદર આવેલું છે. આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાએ આને નેશનલ મોન્યુમેન્ટ ઓફ ઇમ્પોર્ટન્સ જાહેર કર્યું છે. બાકી લોર્ડ શિવનું ટેમ્પલ છે 12,800 ફીટ ઊંચું છે. ઓકે. અને આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાની વાત કરું તો 1861માં એલેક્ઝાન્ડર કનિંગહામ છે એને આની સ્થાપના કરી હતી. સક્ષમ has been recently launched by which Ministry of India? સક્ષમ નામનું એક હાલમાં જ પોર્ટલ છે એ શરૂ કર્યું છે હાલમાં જ હેલ્થ એન્ડ ફેમિલી વેલફેર મંત્રાલય. આન્સર આવશે હેલ્થ ફેમિલી વેલફેર મિનિસ્ટ્રી. તો સક્ષમનું અહીં તમને પૂરું નામ પણ પૂછી શકે છે સ્ટિમ્યુલેટિંગ એડવાન્સ નોલેજ ફોર સસ્ટેનેબલ હેલ્થ મેનેજમેન્ટ. અને જે હેલ્થ એન્ડ ફેમિલી વેલફેર મિનિસ્ટ્રી છે એના મિનિસ્ટર પૂછી શકે છે તમને, તો એ કોણ છે અત્યારે? મનસુખભાઈ માંડવિયા. હાલમાં જ પ્રાઇમ મિનિસ્ટર મોદી રિસેન્ટલી પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદી ઇનોગ્રેટેડ ઇન્ટરનેશનલ મ્યુઝિયમ એક્સપો ફ્રોમ વિચ પ્લેસ? ઇન્ટરનેશનલ મ્યુઝિયમ એક્સપો છે ન્યૂ દિલ્હી ખાતેથી પ્રધાનમંત્રીએ લોન્ચ કર્યો છે. આન્સર આવશે ન્યૂ દિલ્હી. અને મિનિસ્ટ્રી ઓફ કલ્ચર અંતર્ગત છે હાલમાં જ 383 જેટલા અત્યારે મ્યુઝિયમ છે રનિંગ છે. બાકી આ માટેનો જે મેસ્કોટ છે શુભંકર એ કોણ છે? પ્રી હિસ્ટોરિક ડાન્સિંગ ગર્લ છે આના માટેનું મેસ્કોટ છે. ભારતનું સૌથી ઓલ્ડેસ્ટ મ્યુઝિયમ પૂછે તમને તો એ છે ઇન્ડિયન મ્યુઝિયમ કોલકાતા. ગુજરાતનું સૌથી જૂનું મ્યુઝિયમ પૂછે તો એ છે કચ્છ મ્યુઝિયમ. અને ઇન્ટરનેશનલ મ્યુઝિયમ ડે પૂછે તો એ 18 મે. તો અહીંયા આપણો વિડીયો સમાપ્ત થાય છે. હાઈકોર્ટ આસિસ્ટન્ટનો તમારે કોર્સ લેવો હોય તો આપણી વેબસાઇટ વિઝિટ કરી શકો છો stareducation.net.in, અથવા ડિસ્ક્રિપ્શનમાં એપ્લિકેશનની લિંક છે, વેબસાઇટની લિંક છે, બંનેમાંથી તમે કોર્સ આપણો એક્સેસ કરી શકશો. પેમેન્ટ કરશો એટલે કોર્સ એક્ટિવ થઈ જશે.